હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે વિડીયો થ્રુ પરફોર્મ કરશું સ્ક્વેર સ્પાઇરલ ડ્રોઈંગ ઇન પાયથન ટર્ટલ. સૌથી પહેલાં તો હું અહીંયા નોટપેડની અંદર ટાઇટલ ચેન્જ કરી નાખું, સ્ક્વેર સ્પાઇરલ ડ્રોઈંગ ઇન પાયથન. હવે હું અહીંયા એક ટર્ટલ નામની લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરાવી દઈશ. દેન હું અહીંયા સ્પીડ આપી દઈશ, સ્પીડ ઇઝ ઇક્વલ ટુ 10, અને મેં અહીંયા આઈની રેન્જ આપી દીધી. દેન જે મેં અહીંયા પોઇન્ટર લીધું છે, પોઇન્ટરનું નામ મેં અહીંયા આપેલું છે સ્ક્વેરી. તો સ્ક્વેરી ડોટ ફોરવર્ડ એન્ડ સ્ક્વેરી ડોટ લેફ્ટ, આ બે જ મેથડ આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનો છે, જેથી આપણને સ્પાઇરલ સ્ક્વેર સ્ક્રીન ઉપર જોવા મળશે. તો આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં સુધી આઈની મેં જે રેન્જ આપેલી છે તે કન્ડિશન ફૂલફિલ નથી થતી, ત્યાં સુધી મારો પોઇન્ટર છે એ ડિઝાઇન કરતું જ જાય છે. જ્યાં સુધી મારી ફોર લૂપની કન્ડિશન ફૂલફિલ નહીં થાય ત્યાં સુધી તે આ સ્પાઇરલ સ્ક્વેર જનરેટ કરતું રહેશે. તો આ રીતે આપણે સ્પાઇરલ પ્રોગ્રામ છે તો સ્ક્વેર માટે, ટ્રાયંગલ માટે, સ્ટાર માટે, સર્કલ માટે, કોઈ પણ જે એના એંગલ્સ છે એ માટે આપણે કોઈ પણ સાઇડ્સ છે તે માટે અહીંયા આપણે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો એન્ડ ડોન્ટ ફોરગેટ ટુ લાઇક, comment, share and subscribe my YouTube channel.